Hello everyone, welcome back, all of you. Hope you all are fine. Okay, so we have completed our two chapters from our social science syllabus. Okay, today we will discuss chapter number 3. Means we will start our chapter number 3, movement towards new world. Okay, સો આ નામ શું કામ આપવામાં આવ્યું? બીકોઝ ચેપ્ટર નંબર 2 માં આપણે જોયું કે ભાઈ વર્લ્ડ વોર થયેલું હતું. ઓકે, તો એ વર્લ્ડ વોર થયું એનાથી ઘણું બધું નુકસાન થાય છે. નુકસાન થાય છે તો ઘણી બધી ઇકોનોમી છે એ ક્રેશ થઈ હશે. ઓકે, તો એ ઇકોનોમી પાછી સ્ટેબલ થશે કેવી રીતના? ઓકે, તો એ બધી વસ્તુને આપણે આમાં જોવાનું છે કે ભાઈ જે નુકસાન થયું, ડિસ્ટ્રક્શન થયું, પૈસાનું નુકસાન થયું, બરાબર છે. ઓકે, ઘણી બધી નેશન અંડર ડેવલપ થઈ ગઈ તો એ પાછી કેવી રીતના ઊભી છે થાય છે, પાછી ડેવલપિંગ કેવી રીતના થાય છે, પાછી ડેવલપ કેવી રીતના થાય છે. તો મેઇન જે વસ્તુ આપણે જોવાની છે એ જોશું. થર્ડ વર્લ્ડ વોર જોશું આપણે થોડું ઘણું, બરાબર. સોરી, થર્ડ વર્લ્ડ વોર તો હજી વાર છે, સેકન્ડ વર્લ્ડ વોર આપણે જોશી, બરોબર છે. ઓકે, સો વી વિલ સી ઇટ ઇન ધીસ ચેપ્ટર. અને છેલ્લે આપણે જોશું યુનાઇટેડ નેશન વિશે. ઓકે, સો ગ્લોબલ ટ્રેન્ડ્સ બિટવીન ધી ટુ વર્લ્ડ વોર્સ. ઓકે, તો બે વર્લ્ડ વારની વચમાં કઈ કઈ મહત્વની વસ્તુઓ છે થાય છે એની આપણને વાત છે એ કરશે. ઓકે, જેના કારણે છે એ સેકન્ડ વર્લ્ડ વોર પણ થાય છે. ઓકે, આફ્ટર ધી ફર્સ્ટ વર્લ્ડ વોર people became economically poor. The immediate government in the power were unsuccessful in improving the condition. ફર્સ્ટ વર્લ્ડ વોર પૂરું થાય છે એના પછી માણસો છે એની જે પરિસ્થિતિ છે એ બહુ ખરાબ થઈ છે. ઇકોનોમિકલી બધેની કન્ડિશન બહુ જ ખરાબ થઈ જાય છે, પૈસા કોઈની પાસે હોતા નથી અને ગવર્મેન્ટ છે કન્ડિશન છે ઇમ્પ્રૂવ કરી શકતી નથી. પીપલ લોસ્ટ ટ્રસ્ટ ઇન ડેમોક્રેસી. ડિક્ટેટરશિપ બિગેન ઇન સમ countries which became a driving force for the second world war. તો માણસોનું કાંઈ ડેવલપમેન્ટ નહોતું થતું, એની કન્ડિશનમાં ઇમ્પ્રુવમેન્ટ ન થતું, એના કારણથી ડેમોક્રેસી ઉપરથી માણસોનો ભરોસો છે ઉઠી જાય છે અને ડિક્ટેટરશિપ રૂલ છે એ લાગુ પડી જાય છે. અને આના કારણે જ આગળ જઈને સેકન્ડ વર્લ્ડ વોર છે એ થાય છે. સો અલગ અલગ જે એક્ટિવિટીઝ આપણે સ્ટડી કરવાના છીએ, ટ્રેન્ડ્સ, બરાબર છે, તો એમાંથી એક છે ફેસિઝમ ઇન ઇટલી, Nazism in Germany, militarism in Japan, and the Great Global Depression in 1922 to 1932. તો એ વસ્તુ આપણે સ્ટડી કરવાની રહેશે. ઓકે, so let us start with fascism in Italy. In the First World War, Italy was on the side of the winning nation and fought for the lost nation. It incurred a massive expenditure of the $12 billion, lost lives of the 6 lakh soldiers. Yet the other winning nation took over the choicest territories, ignoring Italy. Italy was angry and frustrated. Okay, તો ફર્સ્ટ વર્લ્ડ વારમાં ઇટલી છે એ પોતે જે વિનિંગ નેશનની સાઈડ હોય છે એમાં છે પોતાનો ભાગ છે એ હોય છે. ઓકે, પણ અલ્ટિમેટલી થાય છે એની સાથે દગો, બરોબર છે. શું પ્રોબ્લેમ પડ્યું કે ભાઈ એના પણ ઘણા બધા માણસો છે એની ડેથ થયેલી હતી, એના ઘણા બધા સોલ્જર્સ છે એ મરી ગયેલા હતા, બહુ જ મોટું એક્સપેન્ડિચર થયું, $12 બિલિયન એક્સપેન્ડિચર એને ભોગવવું પડશે. છતાંય પણ જે વિનિંગ નેશન હતી બીજી બધી એ લોકોને પોતાની ફેવરની ચોઈસ છે એ ફૂલફિલ કરવામાં આવે છે અને એટલી છે એને એવી કઈ વસ્તુ છે એ મળતી નથી, જેના કારણે એ લોકો બહુ જ ફ્રસ્ટ્રેટેડ હોય છે અને એંગ્રી પણ હોય છે. Its nationalistic feeling was hurt, for which Italians considered its government responsible and was no more than eager to avenge this national humiliation as soon as possible. Okay, તો આ જે વસ્તુ થઈ એના કારણે છે એ જે ઇટલીના જે નોર્મલ માણસો હતા એની જે નેશનાલિસ્ટિક ફિલિંગ હતી એને હર્ટ થાય છે, એ લોકોને દુઃખ પહોંચે છે, બરોબર છે. રેડી કે ભાઈ આપણા આટલા બધા સોલ્જર્સ મરી ગયા, આટલું બધું આપણે એક્સપેન્સ કર્યું, બરાબર, છતાંય પણ આપણા હાથમાં કંઈ આવતું નથી. તો એની માટે જે ઇટલીના માણસો છે કોને રેસ્પોન્સિબલ ઠેરાવે છે? તો ભાઈ એની ગવર્મેન્ટને રેસ્પોન્સિબલ છે ઠેરાવે છે. અને એ લોકોના મનમાં અત્યારથી જો વિચાર હતો કે આનો આપણે બદલો છે એ આગળ જતા લેસી, કારણ કે એ લોકોની માટે એક હ્યુમિલેશન હતું, બરોબર છે. રેડી, એ લોકોથી બરદાસ્ત થઈ શકે એમ હતું નહીં.
In order to salvage Italy from such a dire situation, Benito Mussolini launched the fascist party. Okay, તો આ કન્ડિશન માંથી ઇટલીને બહાર કાઢવા માટે જે મુસોલિની ભાઈ છે, ઓકે, એ પોતાની પાર્ટી લોન્ચ કરે છે જેનું નામ હોય છે ફેસિસ્ટ પાર્ટી. ઓકે, he adopted a bundle of sticks and eggs, a symbol of supremacy of the Roman emperor, as the symbol of his party. તો બંડલ ઓફ સ્ટિક્સ એન્ડ એક્સ છે એ શું છે? એક રોમન એમ્પરર છે, બરોબર છે, એનો સિમ્બોલ ઓફ સુપરમસી કે એ સૌથી વધારે સુપ્રીમ છે, એક સિમ્બોલ છે એક પ્રકારનું, તેવું સિમ્બોલ છે એ પોતાની પોલિટિકલ પાર્ટીને આપે છે. Fascism has evolved from the Italian word fascage, which means the absolute control of the state on all the things. Okay, fascism no meaning શું થાય કે ભાઈ પૂરેપૂરું કંટ્રોલ એક પર્ટિક્યુલર સ્ટેટ ઉપર. Mussolini's maxim ideology was the one party, one leader. He gave military training to its party volunteers who wore black uniform. Okay, તો એની મેક્સિમ શું હતી કે એક પાર્ટી એક જ લીડર. ઓકે, અને એની અંદરમાં છે એ બધે માણસો એની અંદરમાં જે કામ કરતા હતા, જે વોલેન્ટિયર્સ હતા, બરોબર છે, બ્લેક યુનિફોર્મ પહેરતા હતા ને એ લોકોને મિલિટરી ટ્રેનિંગ છે આપવામાં આવતી હતી. After coming to power, Mussolini captured Rhodes and Dodecanese island from Turkey. ઓકે, તો હજી તો વર્લ્ડ વોર પૂરું થયું એના પછી પાછું છે ભાઈ શરૂઆત ધીરે ધીરે કરી દીધી હતી ઇટલીએ, બરોબર છે. મુસોલિની ભાઈ પાવર આવ્યા એની સાથે જ છે એ રોડ્સ એન્ડ ડોડિકેન્સ આઇલેન્ડ છે એ કેપ્ચર છે કરે છે ટર્કીના. He also won Albania, Abyssinia and Fumport in 1924. After these victories, Mussolini snapped all the ties with the League of Nations and joined the Rome, Berlin, Tokyo axis. ઓકે, હવે 1924 ની અંદરમાં છે એ અલગ અલગ પ્રકારની જગ્યાએ છે એ વાર થાય છે, અલગ અલગ બે નેશનની વચમાં, બરાબર છે, પ્રોવિન્સીસની વચમાં. એમાં ઇટલી છે એ જીતી જાય છે. ઓકે, અને અલ્બાનિયા, એપ્સિનિયા એન્ડ ફ્યુમપોર્ટ આ બધી વસ્તુ કેપ્ચર છે એ કરે છે. ઓકે, એના પછી મુસોલિની છે એ લીગ ઓફ નેશન સાથે બધે સંબંધો એના તોડી નાખે છે. મીન્સ કે લીગ ઓફ નેશન ઓમ તમે જોયો જરાય પણ પાવરફુલ હતી નહીં. ઓકે, કારણ કે જે ધારે એની અંદર પાવર છે એ ખેંચી લેતો, જે ધારે એને જોઈન કરી લેવામાં આવતું હતું. સો ઇટ વોઝ નોટ કન્સિડર્ડ એઝ એન ઇમ્પોર્ટન્ટ, બરાબર છે, કે એના જે ઓર્ડર્સ એન્ડ રેગ્યુલેશન્સ હતા, બરાબર છે, એ અલગ અલગ કન્ટ્રીના જે લીડર્સ હતા એને એટલું ઇમ્પોર્ટન્સ છે આપતા હતા નહીં. ઓકે, એમાંથી નીકળી કેમાં જોડાય છે? રોમ, બર્લિન, ટોક્યો એક્સિસમાં છે એ ઇટલી છે એ જોડાય છે. Thus Italy became responsible for the second world war. તો આ બધી કન્ડિશન ઇટલીએ કરી, એના કારણે આપણે કહી શકીએ છીએ કે ભાઈ ઇટલી છે સેકન્ડ વર્લ્ડ વોર માટે રેસ્પોન્સિબલ છે. Second point we'll discuss is about Nazism in Germany. So let us start. Germany had lost the First World War. It was economically ruined. Paris peace process had compelled Germany to sign the Treaty of Versailles. ઓકે, તો જર્મની ફર્સ્ટ વર્લ્ડ વોરમાં હારી જાય છે, એનો જે કાઇઝર વિલિયમ ભાઈ છે એ ભાગી જાય છે એની પોઝિશન મૂકીને, અને અલ્ટિમેટલી લાસ્ટમાં છે એ ગન પોઈન્ટ ઉપર છે ટ્રીટી ઓફ વર્સાલિસની અંદરમાં અલગ અલગ જે બધી બહુ જ ઇનજસ્ટિસ વાળા પોઈન્ટ્સ હતા, બરાબર છે, એની ઉપર છે જર્મનીને ગન પોઈન્ટ ઉપર સાઇન કરવામાં આવે છે. Germans were extremely angry with this unjust treaty. Adolf Hitler joined the National Socialist German Workers' Party in 1919. ઓકે, તો જર્મની છે એ આના કારણે બહુ જ એમ હ્યુમિલેટેડ હતા અને એક્સ્ટ્રીમલી એંગ્રી હતા આ બધી ટ્રીટી સાઇન કરાવી એના કારણસરથી. ઓકે, અને એના જ પછી 1919માં એડોલ્ફ ભાઈ હિટલર છે નેશનલ સોશિયલિસ્ટ જર્મન વર્કર્સ પાર્ટીમાં જોઈન છે થાય છે. This party came to be known as Nazi Party. The Nazi philosophy included nationalism and socialism. After the death of the German president Hindenburg, Hitler assumed the post and established the dictatorial rule. તો જે મેન નાઝીની ફિલોસોફી હતી શું હતી કે ભાઈ નેશનલિઝમ અને સોશિયલિઝમ પર વધારે ધ્યાન છે એ આપવાનું, આપણા નેશનના હિતમાં આપણી સોસાયટીના હિતમાં બધી વસ્તુ કરવાની. જર્મનીના પ્રેસિડેન્ટ હિડનબર્ગ છે ડેથ થઈ જાય છે, એના પછી હિટલર છે એની પોઝિશન છે અઝ્યુમ છે કરે છે અને પોતે ત્યાં ડિક્ટેટોરિયલ રૂલ છે એસ્ટાબ્લિશ છે કરે છે. ઓકે, he adopted stern and aggressive policies and led the Germans toward the narrow nationalism. German considered Hitler as the Führer. Führer means savior, બચાવનાર વ્યક્તિ, બરોબર છે. એની જે અલગ અલગ સ્ટર્ન અને જે એગ્રેસિવ પોલિસીસ હતી, બરોબર છે, એ જર્મનના જે માણસો હતા જર્મન્સ, બરોબર છે, એને બહુ જ છે એ નેરો નેશનલિઝમ તરફ છે એ વાળે છે અને અલ્ટિમેટલી જર્મનના જે માણસો છે એ બધે એડોલ્ફ હિટલરને છે એઝ એ લોકોના સેવિયર તરીકે કન્સિડર છે કરે છે.
Nazi soldiers wore blue military uniform and struck a red stripe on their shoulder and wore a symbol of swastika. ઓકે, તો એ લોકોની જે પહેરવાની જે વસ્તુ હતી એને આખર આપણને ફીચર આપેલા છે કે ભાઈ એ લોકોની યુનિફોર્મ હતી બ્લુ કલરનું હતું, રેડ સ્ટ્રીપ હતી એના શોલ્ડર ઉપર અને એ લોકો સ્વસ્તિકાનો આખો સિમ્બોલ છે એ બધો વેર કરતા હતા. હિટલર્સ authoritarian and militarist nature became obvious after the coming to the power. કે ભાઈ હિટલરની જે એમ્બિશન હતી એનું મિલિટરી જે નેચર હતું બરાબર છે એ જ્યારે પાવરમાં આવે છે ત્યારે જ ખબર પડી જાય છે. His main aim was the emergence of the Germany as a major power. એનું મેઇન એમ શું હતું કે ભાઈ આપણે મેજર પાવર તરીકે છે એ ઇમર્જ થવા જોઈએ. In the name of the purification of the German race, his policies were targeted at the exterminating Jews, gypsies and mentally challenged people. Okay. તો જે જર્મન પ્યુરિફિકેશન જે નેમ જે હતું કે ભાઈ કે જર્મન છે બરાબર છે રેડી એના જ્યાં જ્યાં માણસો હશે એને ડેવલપમેન્ટ છે થવું જોઈએ. ઓકે, જ્યાં જર્મન રહે છે બરાબર છે રેડી ત્યાં જર્મની છે પાવરમાં હોવું જોઈએ એવું એનો એક નિયમ હતો બરાબર છે રેડી. તો એને શું કર્યું કે ભાઈ અલગ અલગ જગ્યાએ જેવ્સ હોય છે, જીપ્સીસ, મેન્ટલ ચેલેન્જ પીપલ હોય છે એની ઉપર અટેક કરવાનું ચાલુ કર્યા બરોબર છે રેડી. અને એ લોકોએ નુકસાન પહોંચાડ્યું અને એ લોકોને ઘણા બધા માણસોને ડેથ છે કરાવે છે. આઈ વોન્ટ ટુ નો ધી મીનિંગ ઓફ જેવ્સ એન્ડ જીપ્સીસ. ઓકે, ફ્રોમ યોર સાઇડ. ઓકે, પ્લીઝ કમેન્ટ સેક્શનમાં તમે મને જેવ્સ અને જીપ્સીસના મિનિંગ કહેશો. ન તમને ખબર હોય તો પ્લીઝ તમે એ વસ્તુને પર્ટિક્યુલરલી તમારી પાસે નેટ છે, ઓકે, યુ હેવ ઇન્ટરનેટ કનેક્શન, સો પ્લીઝ એને સર્ચ કરો અને તમે પછી મને કમેન્ટ સેક્શનમાં જવાબ છે આપો. ઓકે, આ બધી વસ્તુ ફાઇન્ડ આઉટ કરવાની ટેવ રાખો બરોબર છે, નહીતર તો હું બધી વસ્તુના મિનિંગ તમને કહેતો જઈશ બરોબર છે રેડી, અને તમે મગજ કેરે રાખશો બરોબર છે. ઓકે, બટ એનાથી તમારામાં કંઈ ડેવલપમેન્ટ થશે નહીં. સો પ્લીઝ કે જે બધે વર્ડ્સ આવે છે બરોબર છે એમાંથી હું તમને રોજના એવા 1-2 વર્ડ્સ આપીશ જ કે જે તમારેનો મિનિંગ છે એ ફાઇન્ડ આઉટ કરીને લાવવાનું રહેશે. ઓકે, સમજી જ જવાનું કે હું કાંઈ એક્સપ્લેન ન કરું સપોઝ બરોબર જીપ્સીસના વિશે મેં એક્સપ્લેન ન કર્યું એટ ધી ટાઈમ ઓફ રીડિંગ તો એનો મતલબ તમારે ફાઇન્ડ કરવાનું છે, નકર હું જ્યારે બોલતો હોઉં ત્યારે જ તમને એની સાથે સાથે મિનિંગ છે એ કહી દઉં છું. ઓકે, નેક્સ્ટ. By the end of the Second World War, innumerable European Jews lost lives, which is known as the Holocaust, genocide, killing of the people in the large amount. Okay, તો બહુ જ વધારે અમાઉન્ટમાં જે જેવ્સ હતા બરાબર છે એનું મૃત્યુ છે એ કરવામાં આવે છે. ઓકે, જેને આપણે હોલોકોસ્ટ કન્સિડર કરીએ છીએ, કિલિંગ ઓફ પીપલ ઇન લાર્જ અમાઉન્ટ. ઓકે, Hitler's expansion military action against neighboring countries and the policy of exterminating certain groups led to the Second World War and became an important reason for the same. તો હિટલરની આ જે પોલિસી હતી એક્સપાન્શનની અને જે મિલિટરી એક્શન લેવાની એના નેબરિંગ કન્ટ્રીઝ સામેની બરાબર છે. ઓકે, અને બીજા બધી ગ્રુપ્સની સામેની જે પોલિસી હતી જે આપણે હિટલરભાઈ લેતા હતા એનાથી છે એ આગળ જઈને વર્લ્ડ વોર છે એ થાય છે. Okay, militarism in Japan. According to the Treaty of Versailles, Japan got the benefit of the province of China. England and France distributed many regions of Germany between them. Okay, Germany ઘણા બધા region છે ઇંગ્લેન્ડ ને ફ્રાન્સ લીધે છે. જાપાન ને છે ચાઇનાનો પ્રોવિન્સ છે મળે છે. According to Treaty of Versailles, Japan was quite displeased with this. In the 1921-22 Washington made Japan has to agree to have only 35% of the English and the American naval force. ઓકે, તો જાપાન જે આ બધી વસ્તુ ડિસ્પ્લેસ હતું અને પાછું 1921-22 માં જે કોન્ફરન્સ થાય છે જ્યાં જાપાન મળે છે બરોબર છે વોશિંગ્ટન મીટની અંદરમાં, તો ત્યારે છે એને ફોર્સફુલી છે અમેરિકાના જે 35% જે નેવીની ફોર્સ છે એને રાખવી છે એ પડશે અને એ લોકોને એનો બધી વસ્તુ જે પગારથી લઈને એક્સવાઇઝેડ જેટલી વસ્તુ છે બધી મેન્ટેન કોણ કરશે એની જાપાન છે એ કરશે. એવી રીતના ડીલ છે એ થાય છે ઇન ધેટ ટ્રીટી વોશિંગ્ટન મીટની અંદરમાં. જાપાન ઓલ્સો હેડ ટુ વેકેન્ટ ધી આઇલેન્ડ ઓફ સખલીન એન્ડ સાઇબેરિયા. ઓકે, એની પાસે સાખલીન અને સાઇબેરિયા જે હતું એ પણ એને પોતાને આપી દેવું પડે છે પાછું. ધી જાપાનીઝ youth was angry at this. During this time there were election in Japan and the parties supporting militarism got the majority. ઓકે, તો ત્યારે ઇલેક્શન હતા અને ઇલેક્શનમાં છે જે પાર્ટી મિલિટરિઝમને વધારે સપોર્ટ કરતી હતી એને વધારે વોટ મળે છે, કારણ કે જાપાનના યુથ અને જે માણસો ત્યારના હતા એ બહુ એંગ્રી હતા with the things happened with the Japan. Okay,
The military nationalism of Japan adopted the policy of expansion. Japan did not get a permanent place in the League of Nations. ઓકે, તો જાપાન છે એ પરમેનન્ટ મેમ્બર તરીકે લીગ ઓફ નેશનમાં હોતું નથી, અને જાપાન છે એની એક્સપાન્શનની પોલિસી છે એ પૂરેપૂરી હોય છે. ઓકે, રેડી. એ એના મિલિટરિઝમની જે પાર્ટી જેને ફોર્મ કરેલી, જે ઇલેક્ટ થયેલી હતી, બરાબર, એના નેચર ઉપરથી ખબર પડી જતી હતી. The Western countries could not stop the imperialist activities of the Japan. તો જાપાન જે એની જે પોલિસી હતી કે બીજી નેશનને કેપ્ચર કરવું, એનો ઇમ્પેલિયસ નેચર હતો, બરાબર છે, એની ઉપર જે વેસ્ટર્ન કન્ટ્રીઝ છે રોક લગાડી શકતી હતી નહીં. જાપાન કેપ્ચર્ડ મંચુરિયા એન્ડ એસ્ટાબ્લિશ મંચુકાઓ ગવર્મેન્ટ ઇન 1932. ઓકે, જાપાન છે 1932 માં મંચુરિયા કેપ્ચર કરે છે. મંચુરિયન નથી, મંચુરિયા છે, બરાબર છે. ઓકે, ત્યાં પોતાની મંચુકાઓ ગવર્મેન્ટ છે બનાવે છે. ઓલ્સો ઇટ કેપ્ચર્ડ કોરિયા, મંગોલિયા, શાંતુંગ એન્ડ સમ પ્રોવિન્સીસ ઓફ ચાઇના. It improved its relation with Germany and Italy and let loose its string of imperialism. ઓકે, તો એને કોરિયા, મંગોલિયા, શાંતંગ એવી જગ્યા બધી કેપ્ચર છે એ કરે છે, અને પોતાના જે રિલેશન જર્મની અને ઇટલી સાથે હોય છે એને વધારે ઇમ્પ્રૂવ છે એ કરે છે. After Emperor Meiji, Emperor Hirohito also encouraged these activities of Japan. મીજીભાઈ તો આ કરતા હતા, બટ હિરોહિતો ભાઈ એવા એ પણ આ બધી એક્ટિવિટી છે એ આગળ કરતા હતા. જસ્ટ જાપાન સ્નેપ્ડ ઓલ ઇટ્સ ટાઈ વિથ ધી લીગ ઓફ નેશન. તો જાપાન છે એને પણ પોતાની જેટલી પણ વસ્તુ લીગ ઓફ નેશન સાથે અટેચ હતી, બરોબર છે, એ બધી પાછી છે એ ખેંચી લીધી. હવે તમારો અમારી ઉપર કઈ અધિકાર છે નહીં, જેમ ફાવે તેમ અમે છે એ કરવાના છીએ. ઓકે, સો આફ્ટર ધેટ Great global depression થાય છે in 1929 and 1932. So above were the three reasons by which the World War II happened. અને આ છે એનો fourth reason છે જેને આપણે important reason છે એ ગણીએ છીએ. The heads of the most of the European nation had the belief that with the end of the First World War, even the post-World War problems of the world will come to an end. Okay, તો વર્લ્ડ વોર પૂરું થશે એના સાથે સાથે જે પોસ્ટ વર્લ્ડ પ્રોબ્લેમ્સ છે, મીન્સ કે વાર પછી જે પ્રોબ્લેમ છે એનું પણ સોલ્યુશન છે આવી જશે. ઓકે, પણ એવી રીતના આવી શક્યું નહીં. બટ ધીસ પ્રૂવડ રોંગ. સડનલી a large number of shares began to be sold in the Wall Street stock market, causing the stock market to crumble. તે એક વોલ સ્ટ્રીટ માર્કેટ છે, બરાબર છે, રેડી. એમાં સતત તમને ઘટાડો છે જોવા છે એ મળે છે. તો અલ્ટિમેટલી જે સ્ટોક માર્કેટ છે ક્રમ્બલ છે એ થઈ જાય છે, બરાબર છે, રેડી. બહુ ક્રેશ છે અલ્ટિમેટલી થઈ જાય છે. This was called as the Wall Street crisis by the critics on October 24th, 1929. આ ઘટના છે એ બને છે. હવે આની અંદરમાં થાય છે શું? This crisis shook the whole world and shattered the economic condition of the nation, giving birth to the Great Global Depression. ઓકે, તો આનાથી શું થયું કે ભાઈ આખા વર્લ્ડમાં આનો ઝટકો છે એ લાગે છે, બરોબર છે. બધા જ કન્ટ્રીની ઇકોનોમિક કન્ડિશન છે એ ખરાબ છે એ થાય છે, અને ત્યારથી જ છે એ ગ્રેટ ગ્લોબલ ડિપ્રેશન કે આખા વિશ્વમાં ડિપ્રેશન મંદીનો માહોલ છે એ ક્રિએટ છે થઈ જાય છે. Most of the nations of the world were affected by this. Even a superpower like Great Britain had to sacrifice its policy of keeping gold reserve against its currency pound. તો અલગ અલગ જે પોલિસીસ હતી, બરાબર છે, એ બધી વસ્તુ છે એ બધી સાઈડમાં રહી જાય છે. ઓકે, જેટલી પણ નેશન ડેવલપ્ડ હતી કે અંડર ડેવલપ્ડ હતી એ બધાને છે એ પ્રોબ્લેમ છે એમાં પડેલી હતી. સુપર પાવર નેશન ત્યારના ટાઈમમાં ઇંગ્લેન્ડ ગણાતી હતી. એની પોલિસી શું હતી? ભાઈ કોઈ પણ માણસને પૈસા જોતા હોય તો સામે ગોલ્ડની રિઝર્વ આપશે. ઓકે, તો એની સામે એને પૈસા છે આપવામાં આવશે. તો એ પોલિસી પણ છે એ ઇંગ્લેન્ડ વાળાએ, બ્રિટન વાળાએ પોતાની બંધ કરી દીધેલી હતી, કારણ કે પોતાનો ઉપયોગ કરવા માટે જે પાઉન્ડની રકમ જોઈએ એ પણ એ લોકો પાસે સરખી રીતના અવેલેબલ હતી નહીં. This affected the other nation of the world in the international trade and industry. તો આના કારણે આખી ઇન્ટરનેશનલ ટ્રેડ, ઇન્ડસ્ટ્રી બધેમાં ઇફેક્ટ છે પહોંચે છે. Prosperous nation like America also had to impose the strict measure. Global trade was reduced to half. કે આખા વર્લ્ડમાં જે ટ્રેડ થતો હતો, સપોઝ કે 1 લાખ રૂપિયાનો આખા વર્લ્ડમાં ટ્રેડ છે થાય છે એઝ એન એક્ઝામ્પલ, તો એ ઘટીને ખાલી 50,000 રૂપિયાનો ટ્રેડ છે થઈ જાય છે. તો ઓલમોસ્ટ 50% નું રિડક્શન તમને છે એ વર્લ્ડ વાઇડ ટ્રેડની અંદરમાં જોવા છે મળે છે. Thus World War II started getting its outline. આને સાથે સાથે છે આગળ છે વર્લ્ડ વોર 2 છે એ બિગિન છે થાય છે. ઓકે, તો આજના લેક્ચર માટે આટલું. જે વસ્તુ આજે આપણે ડિસ્કસ કરી પ્લીઝ તમે બુકમાં નોટ ડાઉન છે કરી લેજો. કાલે આપણે કોઝ ઓફ વર્લ્ડ વોર છે જોશું, વર્લ્ડ વોરની આઉટલાઇન ડિસ્કસ કરશું, અને એના પછી આપણે એની ઇફેક્ટ છે ડિસ્કસ છે કરશું. લાસ્ટલી આપણે એના પછી યુનાઇટેડ નેશન વિશે ડિસ્કસ કરવાનું છે. ટોટલ ચેપ્ટર તમારું 3 to 4 ડેઝ છે ચાલશે. ઓકે, સો ગુડ બાય, ટેક કેર એન્ડ પ્રિપેર વેલ.